સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો યુટ્યુબ એપ પર, જેનાથી તમે હંમેશા અપડેટેડ રહો સૌરાષ્ટ્રની રસધારા ચેનલ સાથે. માં ચિંતા વિઘન વિનાશની, માં તું કમલાસની, એ સકત વિષહથી હંસવાહિની માતા દુર્ગા તું અમને દે હું સુમન. દુખહરણી માં કૂડ દેવી કરણી કરને સહા, જાહર જુગમાં તું જો ગણી માડી પરગટ પીછડિયા, જાહર જગમાં એ જગદંબા તું જો ગણી માડી પરગટ ચામુંડમાં,
गुरु ब्रह्मा गुरु विष्णु गुरु देवो महेश्वरा गुरु साक्षात परब्रह्म तस्मै श्री गुरुवे नमः। प्रभास क्षेत्रनी आ पवित्र भूमि में बादल पर ने आंगणे आखो दिवस आजे उत्सव मनावो तमे प्रसंग नहीं पण भगवानजी भाई मने कहता के उत्सव कर्यो आजे आखा गामनो उत्सव एक परिवारनो तो खरो आखा गामनो उत्सव बेनु दीकरियो नाना थी मोटा वडीलो सुधी जे एक थनगनाट हतो એ મને વાત કરી અને મને તો દેખાતું હતું ત્યાંથી પણ કારણ કે આ પરિવાર નાના બાપાથી માંડી અને જસુભાઈથી માંડી અને અત્યારે આ યુવા પેઢી એટલે કે ભગવાનજીભાઈ સુધી આવો તો આખું રોયલ ફેમિલી છે સાહેબ એક ખાનદાન કુટુંબ છે એના માટે વખાણ કરીએ એટલે ઓછા એટલે મૌન થઈ જવું પડે એવું આ પરિવાર હું જરાય રૂડું નથી મનાવતો હું મારા અંતરની વાત કરું છું મેં સાહેબ અને ગુજરાત રાજ્યના સીએમ વિજયભાઈ રૂપાણી પણ જો વખાણ કરતા હોય અથવા તો એને એમ થતું હોય કે ના કંઈક છે તો એમાં કંઈક છે જે છે એ હું અને તમે ન સમજી શકીએ એવી પરમ તત્વની એક પ્રસાદી આ પરિવારને મળી છે કે જે ઉત્તરોત્તર દ્વારકાધીશ ભાલકાના ભગવાન આ પરિવારની ચડતી કળા રાખી એવી એક લોક સાહિત્યકાર તરીકે હું મારી પ્રાર્થના કરું છું માં ભગવતીને બહુ વિનંતી કરું છું કે આની ચડતી કળા કાયમને માટે રાખે અને રાખશે જ કામે ક્યાં ના કહી છે જો કરવું હોય તો અને બુદ્ધિને ક્યાં વાંધો છે જો અનુસરવું હોય તો હું બધાના નામ એટલા માટે લેતો નથી કે આ પરિવાર છે સગાવાલાનો ડાયરો છે ભરતભાઈ નંદાણિયા આવ્યા છે જૂનાગઢથી લક્ષ્મણભાઈ પીઠિયા આવ્યા છે નગાભાઈ છે બાપભાઈની બધા વેવાઈ વહેલા છે અને રામભાઈ ડૉક્ટર રામભાઈ મારા બહુ પરમ સ્નેહી મિત્ર ત્યારે અમારી શરૂઆત હતી ત્યારે પ્રભુતે પ્રોગ્રામો કરતા યુવાન વર્ગ હતો ત્યારે એટલે હું વિશેષ બધાને આવકારું છું આપણે ભીમસીભાઈ દેવાજભાઈ બધાએ આ પરી સગાવાલા પરિવાર આવ્યો છે અને બેનું દીકરીઓ માતાઓ પણ આ મોટી સંખ્યામાં છે લોક સાહિત્યની કાલી ગેલી ભાષામાં હું તમને રાજી કરવાના બધા પ્રયત્ન કરું છું તો કામે ક્યાં ના કહીશે જો કરવું હોય તો બહુ સરસ કવિતા છે કામે ક્યાં ના કહીશે જો કરવું હોય તો અને બુદ્ધિને ક્યાં વાંધો છે જો અનુસરવું હોય તો કામે ક્યાં ના કહીશે જો કરવું હોય તો બુદ્ધિને ક્યાં વાંધો છે જો અનુસરવું હોય તો હવે દાખલો આપ્યો હામે પૂરે હાથી ડૂબે નદીનું ઘૂઘવાટા કરતું પૂર આવતું હોય નદીમાં તો હામે પૂરે હાથી ડૂબે ભાંગી જાય ભૂકા થઈ જાય પણ માછલા તરે હામે પૂરે હાથી ડૂબે પણ માછલા તરે કા તમે તુંબડું બનો તમારે તરવું હોય તો છે તુંબડું એક એવું પ્રતીક છે કે માણા અંદરથી ખાલી થઈ જાય પછી માણા હળવો ફૂલ થઈ જાય આ પરિવારનો જે અહંકારનો જે ખાલીપો છે ને એ દુનિયામાં ક્યાંય જોટો ન મળે સાહેબ વિચાર કરો તો દરેકને સ્પર્શ કરી શકે આ પરિવારનો હું ખોટા વખાણ નથી કરતો જરાયો આ પરિવારનો દરેક સભ્ય દરેકને મળી શકે છે દરેકને સ્પર્શી શકે છે વંટોળ છે ને વંટોળ એ તો નુકસાન કરે જાડવા પાડી નાખે નળિયા ઉડાડી નાખે પતરા ઉડાડી નાખે પણ એની આંટી મૂકી દે તો એ પવન જ છે વંટોળ નથી એમાં અહંકારની આંટી છોડી દો તો તમે બધાને સ્પર્શ કરી શકો બધાને પ્રેમ કરી શકો અને બાદલ પર ગામ કાયમને માટે આ કુટુંબની સાથે ભળેલું છે અને એક છે એમ કહો તો ચાલે એ કાયમને માટે રે એવી હું માતાજીને પ્રાર્થના કરું છું કે આની ઉત્તરોત્તર આ બધું વધતું જાય એવી મારી ભાવના છે હું અહીં દિવસના આવી શક્યો નહોતો હું મારી કુટુંબિક પરિસ્થિતિની હિસાબે પણ મને દેખાતો હતો આ ઉત્સવ દેખાતો હતો કારણ કે દ્વારકાથી ભાલકા સુધીની જે આખી રવેડી નીકળી આખો રથયાત્રા નીકળી એમાં સાહેબ ક્યાંય એક તણખલા ભાર તમને ક્યાંય એમાં એમાં ઓલું દેખાય નહીં આટલી મોટી યાત્રા
તો પછી એને આંગણે અવસર હોય તો દ્વારકાધીશના ચારે છેડે ઉભી ગયો હોય સાહેબ વાહલી લઈને રક્ષણ કરવા માટે, કે ચારી બાજુ વરસાદ ને આયે ચીપુય નહીં છાંટોય નહીં, એ કેમ બની શકે? પણ હયાના ભાવથી જો કરો હાકલો તો ઢીંગલો ચીથરા તણો તુણે સાહેબ, હયાનો પુકાર હોય. એટલે આ પરિવારને હું કહું છું કે હરિની હાટડી મારે રોજ જસુભાઈ અડા ભીડ માણા સાહેબ, મરદ માણા જેને સાહેબ, એ માણાને વાંચી લેતો હતો. પુસ્તકો જેમ માણા વાંચે ને, માણાને પગથી માથા સુધી વાંચી લે એક વાર પાંચ મિનિટની માલિપાય, એવી ગોડ ગિફ્ટ હતી એની ઉપર, પરમાત્માની કૃપા હતી, દ્વારકાધીશની કૃપા હતી. એને મને એક વાત કરી, હમણાં અમે બેઠા હતા ત્યારે મેં વાત કરી, હમણાં મેં હું ક્યાંક બહાર ગયો ત્યારે મેં એને યાદ કરીને વાત કરી હતી. મને કે હું એકવાર ઓફિસે બેઠો હતો ને, ત્યાં ત્રીજી ચોથી દુકાને હું રામભાઈ બેઠા હતા અમે, ત્યારે મેં એને વાત કરી. બધા બેઠા હતા ત્યારે, ભીમસિંહભાઈ, દેવાજભાઈ ને બધા, ત્યારે બાપભાઈ ને બધા, એક સાધુ બેઠા હતા. એટલે જસુભાઈ મને કે ભીખુદાનભાઈ, મેં એને બોલાવ્યા, મને કીધું મહાત્માને બોલાવો ને. મહાત્મા આવ્યા, સાંભળજો, બહુ નાનો ઈશારો છે પણ એ આ કુટુંબમાં જ હોઈ શકે સાહેબ. આવ્યા, મેં પૂછ્યું મહાત્મા જેમાં ભોજન લીધું? ના ના, હિન્દી ભાષી હતા. ના ના, નથી લીધું. કરવું છે ભોજન? તો કે હા હા કરવું. એટલે મેં માણસની વ્યવસ્થા કરી, એને લઈ ગયા, જમાડીને પાછું લઈ આવ્યો ઓફિસે. પછી મેં એને જે કાંઈ થોડા ઘણા પૈસા દેવાના હતા એ મેં દેવામાં હાથ લાંબો કર્યો ને, તો કે ના ના પૈસા નથી જોતા. તો કે નાનો રાખો ને મહાત્મા, તમારે સાંજે જરૂર પડશે. તો કે હાજે હું જરૂર પડતો, ખાંજે કંઈ જમવું કરવું હોય તો અટાણે તમે ન જમાડી દીધો, એમ હાજે કોક મારો નાથ લાંબો હાથ કરશે એ જમાડી દેશે. આટલું જ બોલ્યા સાહેબ, એની આંખું ભીની થઈ ગઈ મરદ માણાની. શું એ પરમાત્માની સાથે એનો લગાવશે સાહેબ? એ હાટડીની વાત કરું સાહેબ, એ સંબંધની વાત કરું છું. હે કે હરિની હાટડી એ મારે રોજ હું હતા હોય, દ્વારકાધીશની હાટડી હોય, મા કુળદેવીની હાટડી હોય, એની યારે એને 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 હટાણા હતા સાહેબ, એને સંબંધ હતો. Hey, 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 hey
ની ટાણું કે કટાણું ઈ હરિ ની હાટણી એ તો મારે રોજ નું હટાણું માનવી મૃબી અડીખમ ઈ ધાન બાપા થી પછી જશુભાઈ વારળ થી પછી આ રાહુલ આપણો જુવાન એના સ્મૃતિમાં પણ આજે આ કેવું રડિયાવું લાગે સાહેબ. આપણે એમ થાય કે આપણે આમાં ક્યાંય નડતા તો નહીં એવું ને, એટલી બધી વ્યવસ્થા છે. આપણે એમ થાય કે આમાં હાલવામાં આ વ્યવસ્થામાં કઈ ખામી આપણે નહીં ઉભી કરીએ ને એવું લાગે, એટલું કુદરતી વાતાવરણ છે સાહેબ. હો આ હું જરાય ખરેખર બનાવટી નથી કહેતો, હું અનુભવું છું એ જ હું તમારા સામે કહું છું. મારે તો આ કુટુંબ સાથે વર્ષોના સંબંધો છે હે, અને હું આનંદ પણ કરાવીશ. તમને આનંદ કરાવવા માટે જ આવ્યો છું આ પ્રસંગ નિમિત્તે. આ ઉત્સવ છે, જાય ઉત્સવમાં તો આનંદ જ હોય. હા, કાઉ જાજા કાગોલિયા અને કાઉ જાજા કપૂત, હકડીશી મયણ ભલી અને હકડો ભલો સપૂત. સાહેબ એક દીકરો દેજે પણ નવખનમાં નામ રાખે એવો દેજે, કાંઈ એક દીકરી દેજે, તણકુડું ઉદલા કરે એવી દીકરી દેજે, નકર વાંચ્યા રાખજે. આવો અમારે કાંઈ જોતું નથી તારી પાસે. હે, મેં જુનાગઢમાં એક ભાઈને પૂછ્યું, મેં કીધું તમારા બાપુજી શું કરે? મને કે અફસોસ કરે છે. શેનો અફસોસ? મેં કીધું કરે. મને કે અમે આવ્યા એનો, અમે અમારા બાપુજી ત્યાં લઈ જઈને આવ્યા ને એનો અફસોસ કરે છે. તે પંદરથી પછી એના બાપુજી મને મળ્યા. મેં કીધું દીકરા કેટલા? મને કે ત્રણ. પણ ટબા જેવા, આ ટબા શબ્દ આપણો છે, આ મહેસાણા કે ઉદયપુર કે હિંમતનગર બોલો તો ટબામાં સમજે નહીં કાંઈ. કારણ કે બાર ગાવે બોલી બદલે, તરવર બદલે શાખા, બુઢાપાના કેસ બદલે પણ લખણ ન બદલે લાખા, બાર ગાવે બોલી બદલી જાય. લાખાભાઈ, પ્રાણભાઈ, હું અને દિવાળીબેન હિંમતનગર બાજુમાં એક પ્રોગ્રામમાં ગયા ને, પછી ગરધણી અમારો પરિચય કરાવ્યો કે લાખાભાઈ ગઢવી અને એની ટોળકી ખૂબ મજા કરાવેલી. બોલો અમને ટોળકી કરી એની. તે પ્રાણભાઈ મને કે ટોળકી કોણ? મેં કીધું હું તમે દિવાળીબેન, આપણે ટોળકી, લાખાભાઈ આપણા નાયક. એમાં એક જણો મને કે કાળજાનો કકડો કરજો, પેલો કકડો કાળજાનો કકડો, કાળજાનો કટકો. તો મેં કીધું હમણાં લાખાભાઈ ગાયો. મને કે બીજા કોઈ કકડા નથી તમારી પાસે? કોઠિયાવાડમાં ઘણા કોકડા હોય. આની પાસે હું કરું રામભાઈ અંતરના ઉડાણ ની, ઈ તો કોક વેધુ ને કહેવાય. ચોરે ન ચર્ચાય ચિતની વાતુ શંકરા. સાહેબ મારે જસુભાઈ ને અનુલક્ષીને એક પ્રસંગ મારે તમને, જૂના રાયચુરા સાહેબ નો શારદા અંક બહાર નીકળતો એમાં આવેલી વાર્તા લક્ષ્મણભાઈ ઈ મારે આપને કેવી છે, ઈ મર્દ ની હારે સરખાવીને મારે તમને વાત કરવી છે. પણ આ ગીત ના અંતિ, અને મેં કીધું સમજણ વિનાનું જીવવું, સાંભળી લેજો મિત્રો, સમજણ વિનાનું જીવવું, ભલે જીવો વર્ષ હજાર પણ સમજીને જીવો બે ઘડી તો સમજો બેડો પાર. સાહેબ સમજણ વિનાનું ગમે એટલું જીવવું ને. એક અમારે જુનાગઢમાં એક ભાઈ ત્યાં મહેમાન આવ્યા ને, તો ગરધણીએ છોકરાને કીધું મહેમાન માટે બજારમાંથી કંઈક લઈ આવતા, રિક્ષા લઈ આવ્યો. બોલો હજી તો બેઠા હતા બિચારા, આવીને ચાય નહોતી પીધી, ભરૂર કરતી આવી રિક્ષા બેહીને અહીંયા ગયા મહેમાન આવ્યા, એમાં ગયા હો. પછી છોકરાએ પૂછ્યું કે મહેમાન શું કામ આવ્યા હતા બાપુજી? તો કે સગાઈ કરવા તને જોવા આવ્યા હતા. પછી હળી કાઢી, પણ પછી હળી કાઢી થોડું પકડાય, હાથમાંથી છટકી ગયા. પછી એવા આપણે ગામડામાં ઘણા એને દોરાવા છટકી ગયા, પછી કોઈ ત્યાં જ નથી ઠેઠ સુધી. એ તો બીજ કે જેવું કે મોતી પ્રોય લેતો પ્રોય. ઈ હરિની હાથડી મારે રોજ નું હરિની હાથડી મારે રોજ નું Oh, oh, oh.
હરી આથડી તો મારે રોજ હરી હાથડી મારે એક સ્વામીજી નીકળ્યા ને સીમાડે, ગામડાના સીમાડે એક સ્વામીજી સંન્યાસી આવેલા જતા હતા. ગામડાનો ખેડૂત ખેતી કરતો હતો એટલે આમ હામે હેઠે જાય, હાથી આકે એટલે ત્યાંથી ઉથલ વરીને પાછો આવે, પાછો જાય પાછો આવે. સાહેબ એમાં ઘડીક વિહામો લે ને, પછી કપડું હતું, કપડામાં કંઈક બાંધ્યું હતું, એ બાંધીને કપડું બાંધેલું એને આમ આંખી અડાડે, આમ હૈયે લગાડે, આંખી અડાડે હૈયે લગાડે. એમાં એ સંન્યાસી જે હતા ને એને એમ થયું કે આ હું ચેષ્ટા કરતો હોય છે, આમાં હું હોય છે, કેમ ખબર પડે આપણને. એટલે એ સંન્યાસી પોતે ખુદ ત્યાં જઈ અને એ ગામડાના અભણ માણસને કહે છે કે ભાઈ આ શું છે? તો કે આમાં છે ને સ્વામીજી, આમાં ભગવાન કૃષ્ણની જે ગીતા ગાઈને અર્જુનને સંભળાવીને એ ગીતાજી છે. તો તમે કરો છો શું? તો કે હું અભણ માણસ છું, મને કઈ વાંચતા આવડતું નથી ને, પછી હું એને સાથી એને આંખે અડાડીને હું એને પ્રેમ કરું છું. સાહેબ સંન્યાસીની આંખું ભીની થઈ ગઈ કે અમે તો અર્થ કરવા માર્યા, પ્રેમ તો તે જ કર્યો કે બાકી અમે પ્રેમ ન કરી શક્યા છે. એમ આ પરિવારના સભ્યો જે મેં નામ લીધા એ બધા સમાજને પ્રેમ કરતા હતા. સાહેબ પ્રેમની પ્રેમ છે એ બહુ મોટી, જીતી હગે પ્રેમ, શક્તિ તો હરવી હગે સાહેબ, પ્રેમ એક જ જીતી શકે. અને અને વેદના છે, વેદનો દેશ છે આ, વેદના છે, અંદરની વેદના હોય, વેદનાઓને ઢાંકી અને તમારે હામાં માણસની સાથે વ્યવહાર કરવો, એ આપણા લોક સાહિત્યની એક રીત છે. વેદના આંસુનો દેશ છે આ. મેં તમને કીધું હું તમને આનંદે કરાવીશ, હાસ્યરસ છે એ, પણ મને આ ગામ આવ્યો છું એટલે મને કંઈક મારી અંતરની મારી થોડીક વાતો, મને ઈચ્છા હોય મને ગમતી હોય વાતો હું કરી શકું તમારા આવે, તમારી ફરમાઈશ તો અલગ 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 હોય જે કાંઈ હોય, પણ મને ગમે એવી વાત. એક દરગાહે જઈ અને એક બેને એટલું કીધું કે બાપજી મારા દીકરાનો જન્મદિવસ છે, હું તમને પગે લગાડવા માટે આવી છું. એટલે મુંજાવરે એટલું કીધું, સારું કર્યું, તમારા દીકરાનો જન્મદિવસ છે? તો કે હા. એટલે એક પડીકું મૂક્યું પાસે, એટલે પૂછ્યું બેન આમાં શું છે? કે એમાં હું જલેબી લઈ આવી છું તમારા માટે. મેં એવું સાંભળ્યું હતું કે તમને જલેબી બહુ વાલી છે એટલે લઈ આવ્યો છું. તો બેન મારે તો રોજા ચાલે છે, હે અમારે તો રોજા ચાલે છે. એટલે પડીકું લઈ લીધું બાઈ, બાઈની આંખમાંથી આંસુડા દળ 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 આંસુડા બધા પડવા. એટલે મુજાવરે એટલું કીધું કે કેમ બેન? તો કે ના ના બાપજી એવું કઈ નથી, અમારા નસીબના ગરીબે નસીબ હોય ને, અમારા નસીબે ગરીબ હોય, ગરીબના નસીબ કે હારા ન હોય, ના કે તમારે શું કામ રોજા હોય આજ? તો કે લાઈવ લાઈવ જલેબી હું ખાઈ જાઉં. કે તમારું વ્રત તૂટશે? તો વ્રત ભલે તૂટે પણ તારું દિલ ન તૂટવું જોઈએ. માં તું દીકરાની માં છો, જન્મ દેનારી છે ને, તારું દિલ દિલ ન તૂટે એવા જો કાંઈ કામ કર્યા હોય આ પરિવારે, એને વંદન છે સાહેબ. ઈ હરિની હાટડી મારે, એને એને એક સાથે સંબંધ છે એટલે આ બધું થઈ રહ્યું છે, અસ્તિત્વ બધું કરી રહી છે. પેલી કડી, પૃથ્વી પવન ને પાણી એને આપ્યા ઉલટયાની રે. એક તો મારા પ્રભુ મને પૃથ્વી આપી, પવન આપ્યો, પાણી આપ્યું, અને બહુ સાચી વાત છે. હે આપણે મનુષ્ય દેહ મળ્યો તો આપણે ખબર છે કે પૃથ્વી છે, આ પાણી છે, આ હવા છે, આ બધું છે, આકાશ છે, ચંદ્રમા છે, સૂર્ય છે, એ બધું તો છે ને, બાકી પશુઓ ને બીજામાં ક્યાં બધી ભોગો તો બધામાં ભોગવાય છે. એક જ મનુષ્ય દેહ એવો છે કે જેમાં આ બધું માણી શકે, સૂર્ય ચંદ્ર આકાશ તારામંડળ. મેઘાણીભાઈ ગીરમાં આવ્યા ને, ઝવેરચંદ મેઘાણી, ત્યારે ગાંધી ગીરમાં એને આ બધું આભા મંડળ જોયું ને, મેઘલી રહેતી, પછી એને ગીત ફૂર્યું. સાહેબ ઘટના તમને ગીત ઉગાડે, આભમા
ફૂલડા કોણે વેરારેલો? સાહેબ તમે જાઓ ગીરમાં સાસણની આજુબાજુ, તમે ગમે ત્યાં નીકળો અને જુઓ તમે આભા મંડળની માલી પાછ, તમારી માથે તારા. તમને એમ છો કે આપણે આંબી લઈ એ મેઘલી રાત માં વિજ્ઞાને તો મને તમને ઈશ્વર તરફથી દૂર કરી દીધા. એવા જણામલા લાઈટું આવી છે કે આકાશ કે કાંઈ કોઈને દેખાતું જ નથી સાહેબ. અને અમુક વર્ષો પછી તો કાંઈ હુજશે જ નહીં કોઈને, એમ કહેતો ચાલે એમ. પણ એટલે આ ભૂતકાળની ઘટના યાદ કરવી પડે કે આભમાં આવડી તે ફૂલવાળી આ ફૂલડા કોણે વેર્યા છે? વચ્ચે મેઘાણી ક્યાં કોને આ ફૂલડા વેર્યા છે? ફૂલડા કોણે વેર્યા રેલો આભમાં આવડી તે ફૂલવાળી ફૂલડા કોણે વેર્યા રેલો. બહુ મોટી વાત સાહેબ કે આભમાં મેઘાણી ને વાંચતા શીખ્યો ત્યાંથી મને આ કડી ગમે છે કે આભમાં આકાશ ના કીધું, નભ ના કીધું, આભમાં કેવો શબ્દ ભેર્યો લાગે છે મેઘાણીનો. આભમાં સૂરજ બે દીવા દિવેલીમાં કોણે ઉર્યારેલો, ભગવાનજી ભાઈ મને કહેતા હતા કે આ વાતાવરણ જયારે સવારનું એવું થઈ ગયું પછી મેં પુકાર કર્યો દ્વારકાધીશ ને સોમનાથ દાદા ને કે બાપ અમને તો તારો ભરોસો છે, તારી ઉપર વિશ્વાસ છે. એ બહુ મોટી વાત છે સાહેબ, વિશ્વાસ અને ભરોસો છે એના જ વાળ તેર્યા છે, એના જ નાવડા તેર્યા છે સાહેબ. એની આગળ પુરવર્તો કરતા પહેલા તે પૃથ્વી મને આપી, પવન આપ્યો, પાણી આપ્યું, એનું કારણ તે મને મનુષ્ય દેહ આપ્યો, એટલે આ બધું મને મળ્યું છે. બાકી કે કર દીધા દાન સુખ કરવાય દીન ને દેવાય